નમસ્કાર મિત્રો, કુક એન્ડ ઈટમાં આપનું સ્વાગત છે। હું સરસ્વતી હિરપરા। આજે આપ સૌ માટે એક સરસ એવી વાનગી લઈને આવી છું અને વાનગીનું નામ છે પાન લડ્ડુ। પાન લાડુ, પાન મોદક, હા, ગણપતિ બાપાને પ્રિય એવા મોદક આજે તમારી સમક્ષ આ રેસીપી લઈને આવી છું અને એ પણ ખાસ આ રેસીપી વગર ગેસ સ્ટવનો ઉપયોગ કર્યા વગર બનશે અને માત્ર મિક્સરની જ મદદથી આ રેસીપી બની જશે। તો ચાલો જોઈએ પાન લાડુ, પાન મોદક કેવી રીતે બને છે। તો ચાલો જોઈએ પાન મોદક, પાન લાડુ બનાવવા માટે કેટલી સામગ્રીની જરૂર પડે છે। પહેલી જે રો તમે જોઈ શકો છો, આ દરેક વસ્તુ તમને પાનની દુકાનેથી મળી જશે। એમાં પહેલી વસ્તુ હું બતાવું તમને, આ છે નાગરવેલના પાન છે। તમને નાગરવેલના નાની મોટી કોઈ પણ સાઇઝના પાન લઈ શકો છો। મેં 20 પાન લીધા છે અને એમાં જે વચ્ચે જાડી દાંડલી હોય એ મેં વચ્ચેથી કટ કરી નાખી છે બધા જ પાનની, તમે જોઈ શકો છો। એના પછી મેં ગુલકંદ લીધું છે, ત્યારબાદ જેલી, પછી આ માઉથ ફ્રેશનર તરીકે યુઝ કરી શકાય એવું પાનની દુકાને જ મળી જશે। ખજૂર છે, આ મીઠી ખજૂર, એમાં મિન્ટ ફ્લેવર છે અને આ છે સલી સોપારી, આ પણ મિન્ટ ફ્લેવર છે, મીઠી સોપારી। ત્યારબાદ મેં 250 ગ્રામ કોકોનટ એટલે નારિયેળનું ઝીણું ખમણ લીધું છે। કાજુ, બદામ, પિસ્તા ત્રણેયનો મેં ભૂકો કરી લીધો છે, ક્રશ કરી લીધા છે। વરિયાળી લીધી છે, કિસમિસ લીધી છે, કન્ડેન્સ મિલ્ક મીઠાઈ મેડ જે રેડીમેડ આવે છે એ લીધેલું છે। પછી આ પણ 50 ગ્રામ જેવો, 50 થી 100 ગ્રામ તમારે એક્સ્ટ્રા ખમણ રાખવાનું છે। પેલું 250 ગ્રામ હતું, આ એક્સ્ટ્રા 50 થી 100 ગ્રામ, કારણ કે લડ્ડુની ઉપર કોટિંગ કરવા માટે। થોડું હાથમાં લગાવવા માટે ઘી લીધું છે, ગ્રીન કલર લીધેલો છે અને દૂધ એકદમ ઓપ્શનલ છે। ફટાફટ જે પીસવા માટે, કપૂરી પાન પીસવા માટે જરૂર પડે ત્યારે દૂધ યુઝ કરવાનું છે। જો વધુ ટાઈમ આપણે લડ્ડુ ટકાવવાના હોય તો દૂધનો ઉપયોગ નથી કરવાનો। સૌ પ્રથમ આપણે વરિયાળી, મીઠી ખજૂર અને સલી સોપારી, મીઠી સોપારી, આ ત્રણેય વસ્તુ મિક્સ કરી અને પીસી લેવાની છે। ત્રણેય વસ્તુ પીસાઈ ચૂકી છે, એક હવે બાઉલમાં કાઢી લઈએ છીએ આપણે। ત્યારબાદ હવે જેલી એડ કરી દેશું। આ દરેક વસ્તુ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ ઓછા પ્રમાણમાં એડ કરી શકો। ગુલકંદનો સરસ ટેસ્ટ આવે છે એટલે ગુલકંદ આપણે વધુ એડ કરવાનું છે અને ત્યારબાદ કાજુ, બદામ, પિસ્તા દરેક આ ડ્રાયફ્રૂટ જે પીસીને રાખ્યું છે એ આપણે એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લેશું। સરસ મિક્સ થઈ ગયું છે, હવે આપણે કિસમિસ એડ કરી દઈશું અને પાછું થોડું પ્રોપર મિક્સ કરી લેશું। દરેક વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ચૂકી છે અને પાન લડ્ડુનું સ્ટફિંગ તૈયાર થઈ ચૂક્યું છે। હવે આપણે ઉપરના કોટિંગ માટેનું મટીરિયલ બધું રેડી કરીએ। હવે નાગરવેલના પાનને આપણે ઝીણા ઝીણા કટ કરી લેશું। નાગરવેલના પાનનું આપણે નાનું નાનું કટિંગ કરી લીધું છે। હવે આપણે મિક્સરમાં એને નાખી અને મિક્સર જારમાં આપણે નાખી અને પછી એને પીસી લેશું અને પીસવામાં આપણે કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કરીશું। નાગરવેલના પાનમાં આપણે કન્ડેન્સ મિલ્ક એડ કરી દીધું છે અને હવે આપણે પીસી લેશું। તમે જોઈ શકો છો કે કન્ડેન્સ મિલ્ક નાખ્યા પછી એકદમ સરસ રીતે નાગરવેલના પાનનો જ્યુસ નીકળી ગયું છે। તમે જોઈ શકો છો કે સરસ એવી ગ્રેવી થઈ ગઈ છે કન્ડેન્સ મિલ્ક અને નાગરવેલના પાનની। મેં દૂધ સ્કીપ કર્યું છે એ ખાસ જણાવી દઉં, કારણ કે આ લડ્ડુ મારે થોડો વધુ ટાઈમ રાખવાના છે એટલે દૂધની જરૂર નથી પડી। આ માત્ર એટલા માટે તમને દૂધ બતાવ્યું છે કે માની લ્યો તમારે કોઈને સ્વીટ ઓછું જોતું હોય, કન્ડેન્સ મિલ્ક એકદમ છે ને ગળ્યું હોય છે, થોડી મીઠાશ ઓછી કરવી હોય તો તમે દૂધનો ઉપયોગ કરી શકો છો। થોડું દૂધ નાખો તો જલ્દી પીસાઈ જશે, પણ હું નથી દૂધનો અત્યારે ઉપયોગ કરી રહી કારણ કે આ લાડુ થોડું લાંબુ ટાઈમ રાખવાના છે એટલા માટે। હવે આમાં હું ફૂડ કલર એડ કરું છું, એકદમ ગ્રીન કલર લેવા માટે। હવે ફૂડ કલર આપણે એડ કર્યો છે એ પ્રોપર મિક્સ કરી લેશું। ફૂડ કલર એકદમ ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવો હોય, ન નાખવો હોય તો તમે ચાલશે, નહીં નાખો તો પણ। હવે જે આ ગ્રીન બેટર છે તેની અંદર આપણે સૂકા નાળિયેરનું ઝીણું ખમણ એડ કરી દેશું, થોડું થોડું કરીને અને મિક્સ કરતા જશું।
તમે જોઈ શકો છો પાન લાડુનું એકદમ સરસ ઉપરનું જે કોટિંગ છે, ઉપરનું જે પડ બનાવવાનું છે આપણે, એ સરસ રીતે મિક્સ થઈ ચૂક્યું છે. અને 250 ગ્રામ સૂકા નારિયેળનું ઝીણું ખમણ છે, એમાં મેં 200 ગ્રામ કન્ડેન્સ મિલ્ક એડ કર્યું છે, મીઠાઈ મેડ એડ કર્યું છે. હવે પાન લડ્ડુ માટે જે અંદરનું સ્ટફિંગ આપણે બનાવ્યું છે એના નાના નાના બોલ બનાવી લેશું. પાન લાડુ માટેનું જે અંદરનું સ્ટફિંગ છે એ તૈયાર થઈ ચૂક્યું છે. 2 શેપ અલગ અલગ આપ્યા છે. તમે હમણાં જ જોઈ શકશો કે 2 શેપ અલગ આપવાનું કારણ શું છે. પહેલાં આપણે પાન લાડુ માટે તૈયારી જે કરીએ છીએ પાન લાડુ બનાવવા માટે, એના માટે પહેલાં હથેળીમાં ઘી લગાવી લેશું. ત્યારબાદ જે આ ગ્રીન કલરનું છે સૂકા નાળિયેરનો ભૂકો જે આપણે પાવડર નાખી અને બનાવેલું છે એ આ રીતે કરી અને પછી અંદર આ સ્ટફિંગ રાખી અને એક લાડુડી વાળી લેશું. ઘી લગાવવાથી હાથમાં ચોટશે નહીં. અને આ રીતે લાડુ વાળશું એટલે એકદમ રાઉન્ડ શેપ બનશે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રાઉન્ડ શેપ બની ચૂક્યો છે. હવે એને આપણે આ રીતે જે એક્સ્ટ્રા ખમણ આપણે રાખેલું હતું એમાં આ રીતે આપણે કરશું, એટલા માટે કે સરસ રીતે ચારે બાજુ આ સૂકું નાળિયેરનું ખમણ ચોંટી ગયું છે. એ રીતે બધા આપણે એ રીતે લાડુડી વાળી લેશું. હવે જે બીજો શેપ આપણે બનાવ્યો છે એનો ઉપયોગ આપણે કેવી રીતે કરીશું પહેલાં જોઈએ. આ જે લાડવા બનાવવા માટેનો જે મોદક બનાવવા માટેનો જે ફરમો છે એ આપણે લીધો છે. એમાં આપણે પહેલાં ઘી લગાવી દઈશું અંદર. પ્રોપર રીતે ઘી લગાવી લીધું છે. હવે એને પેક કરી દઈશું અને અંદર આ ઉપરનું જે સ્ટફિંગ છે એ પહેલાં આપણે ભરીશું. હવે એને જો કેવી રીતે આપણે કરીએ છીએ, વચ્ચે ગેપ કરી લઈએ છીએ અને સાઈડમાં કોટિંગ બધી બાજુ આવી જાય સરસ રીતે, એ રીતે કરીએ છીએ. હવે જે જગ્યા વચ્ચે આપણે રાખી છે એમાં આપણે આ અંદરનું સ્ટફિંગ એડ કરી દઈએ છીએ, ભરી દઈએ છીએ. હવે ઉપર પાછું ફરીથી ગ્રીન સ્ટફિંગ આપણે ભરી અને પેક કરી દીધું છે. હવે આપણે એને ઓપન કરીએ. તમે જોઈ શકો છો કે સરસ મોદક શેપ તૈયાર થઈ ચૂક્યો છે. તેને પણ આપણે આ રીતે કરી લેશું. તેમાં આપણે આ રીતે ઉપરથી કોકોનટ પાવડર આપણે છાંટી લેશું. બધા જ લાડુ આપણે આ રીતે વાળી લેશું. ફરીથી આપણે આ જે ફરમો છે લાડુ માટેનો, મોદક માટેનો, એમાં ઘી લગાવી લેશું. થોડું એવું ઘી લગાવશું અને એ જ રીતે વાળી લેશું. એક વસ્તુ યાદ રાખવાની છે કે આ જે આમાં વાળીએ છીએ આપણે લાડુ તો એના માટે અંદર ઘી લગાવવાનું છે, અને જે નાના ગોળ કરીએ છીએ લાડુ તો એના માટે આપણે હથેળીમાં ઘી લગાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, ગેસ સ્ટવનો ઉપયોગ કર્યા વગર બની જતી આ રેસીપી એટલે કે પાન લાડુ, પાન મોદક, તમને આ રેસીપી કેવી લાગી ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો અમારી કુકિંગની ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.